વોટ ઇઝ મશીન લેંગ્વેજ? મશીન લેંગ્વેજ આપણે કોને કહી શકીએ કે મશીન લેંગ્વેજ શું છે? તો મશીન લેંગ્વેજ ઇઝ ઓલ્સો નોન એઝ બાઇનરી લેંગ્વેજ. મશીન લેંગ્વેજને આપણે બાઇનરી લેંગ્વેજ પણ કહી શકીએ છીએ. જે આપણે આગળ જોયું હતું કે કોઈ પણ કમ્પ્યુટર છે એ બાઇનરી લેંગ્વેજ સમજી શકે છે, તો આ મશીન લેંગ્વેજ છે એક ટાઈપની બાઇનરી લેંગ્વેજ છે જે કોઈ પણ કમ્પ્યુટર સમજી શકે છે. ધ સ્ટેટમેન્ટ ઓફ બાઇનરી લેંગ્વેજ આર અ કોમ્બિનેશન ઓફ વન્સ એન્ડ ઝીરોઝ વિચ કેન ડાયરેક્ટલી અન્ડરસ્ટુડ બાય મશીન. શું કહે છે? કોઈ પણ સ્ટેટમેન્ટ જે બાઇનરી લેંગ્વેજની અંદર લખેલું હશે કેવું હશે? એ કોમ્બિનેશન હશે ઝીરો એન્ડ વનનું. મેં તમને પહેલા જ કીધું હતું કે બાઇનરી લેંગ્વેજ આપણે કોને કહી શકીએ, તો જેમની અંદર કોઈ પણ સેન્ટેન્સ છે, કોઈ પણ વર્ડ છે, કોઈ પણ ઇન્સ્ટ્રક્શન છે એ ઝીરો એન્ડ વનના ફોર્મેટમાં લખવામાં આવે ત્યારે એવી લેંગ્વેજને આપણે બાઇનરી લેંગ્વેજ કહી શકીએ. તો કોઈ પણ સ્ટેટમેન્ટ જ્યારે બાઇનરી લેંગ્વેજમાં લખવામાં આવે ત્યારે ઝીરો એન્ડ વનના ફોર્મેટની અંદર લખવામાં આવેલ હશે, વિચ કેન ડાયરેક્ટલી અન્ડરસ્ટેન્ડ બાય મશીન. આ એક એવું સ્ટેટમેન્ટ હશે જે મશીન ડાયરેક્ટલી સમજી શકે છે. એના માટે આપણે કોઈ પણ કન્વર્ટરની, કોઈ પણ ટ્રાન્સલેટરની રિક્વાયરમેન્ટ રહેશે નહીં. ફોર એક્ઝામ્પલ 0011 1100 આ રીતે કોઈ પણ કોડ લખેલો હશે, આ રીતે કોઈ પણ મશીનની અંદર કોડ લખવામાં આવ્યો હશે, આ રીતે કોઈ પણ પ્રોગ્રામ લખવામાં આવ્યો હશે. આ એક એક્ઝામ્પલ છે બાઇનરી લેંગ્વેજ માટેનું. ધેન એડવાન્ટેજ ઓફ મશીન લેંગ્વેજ. મશીન લેંગ્વેજના એડવાન્ટેજીસ શું છે? તો પ્રોગ્રામ એક્ઝિક્યુશન સ્પીડ ઇઝ ફાસ્ટ એન્ડ લેસ મેમરી યુસેજ બીકોઝ પ્રોસેસર કેન ડાયરેક્ટલી અન્ડરસ્ટેન્ડ મશીન ઇન્સ્ટ્રક્શન, સો નો ટ્રાન્સલેટર ઇઝ રિક્વાયર. એક એનો મેઇન એડવાન્ટેજ શું છે? તો એ એક એવો પ્રોગ્રામ છે કે જેમને કન્વર્ટ કરવાની, જેમને ટ્રાન્સલેટ કરવાની કોઈ પણ રિક્વાયરમેન્ટ રહેશે નહીં, કેમ કે એ બાઇનરી લેંગ્વેજની અંદર લખેલો છે, 01 ફોર્મેટની અંદર લખેલો છે. તો કોઈ પણ કમ્પ્યુટર છે એ ડાયરેક્ટલી આ પ્રોગ્રામને સમજી શકશે, એટલે કોઈ પણ જાતની એમની અંદર ટ્રાન્સલેશનની પ્રોસેસ કરવાની રહેશે નહીં. એટલે પ્રોગ્રામનું જે એક્ઝિક્યુશન છે એ સ્પીડમાં થશે, એક ફાસ્ટલી તમને રિઝલ્ટ પ્રોવાઇડ કરશે. આ એક એનો મેઇન એડવાન્ટેજ છે. એના ડિસએડવાન્ટેજ જોઈએ. ડિફિકલ્ટ ટુ યુઝ એન્ડ રિમેમ્બર, એટલે આ એક એવી લેંગ્વેજ છે જેને યુઝ કરવી અને યાદ રાખવી બહુ બધી ડિફિકલ્ટ છે. કેમ કે આ એક મશીન લેંગ્વેજ છે જેમની અંદર 0 and 1 યુઝ કરવામાં આવે છે. હવે જ્યારે કોઈ પણ લેંગ્વેજ છે, કોઈ પણ કોડિંગ છે એ 0 and 1 અંદર લખવામાં આવશે ત્યારે કોઈ પણ માણસને એ યાદ રાખવું બહુ બધું ડિફિકલ્ટ થઈ જશે અને કોઈ પણ હ્યુમન બિઈંગ માટે એને યુઝ કરવી બહુ બધી ડિફિકલ્ટ થશે. ત્યાર પછી નેક્સ્ટ વન છે ડિફિકલ્ટી ઇન એરર. જ્યારે તમે કોઈ પણ પ્રોગ્રામનો કોડ લખો છો, જ્યારે કોડ લખશો ત્યારે એમની અંદર ઘણા બધા પ્રોબ્લેમ જનરેટ થશે, કેમ કે કોઈ પણ હ્યુમન છે એ જ્યારે કોડિંગ એવી લેંગ્વેજમાં કરવાનું સ્ટાર્ટ કરશે કે જે લેંગ્વેજ એ સમજી શકે એમ નથી, ત્યારે એમની અંદર ઘણા બધા પ્રોબ્લેમ જનરેટ થશે એરર સોલ્વ કરવાની અંદર. જો કોઈ મિસ્ટેક જનરેટ થશે તો એ માણસ ક્યાં મિસ્ટેક છે, કેવી રીતે મિસ્ટેક છે એ સમજી નહીં શકે.